वंदे मातरम डियर स्टूडेंट्स, आपणे जोता हता एकम नंबर 18 सुभाषित, जेना अंदर आपणे समग्र एकमनी समजूती जोई गया हता। आजे आपणे वधीशुं भाषा सज्जता तरफ। भाषा सज्जता जोता पहेला आपणे शब्द समजूती अने रूढ़ी प्रयोग ने एक वार जोई लईए। शब्द समजूतीनी अंदर मोटा भागे तमाम शब्दों ना अर्थ तो हूँ तमने सुभाषित समझावता तो बताई ज गई छू, परंतु एक वार एने लेखित में आपणे जोई लईए। समूह तेनो अर्थ थाय छे सरखु। बेसणु तेनो अर्थ थाय छे बैठक। आब एटले आकाश। नभ छत्र एटले के रक्षण करनार पालक। माधुरी एटले के माधुर्य मीठाश। वृथा एटले फोगट। तोल एटले अही किंमतना अर्थमां प्रयोजायो छे शब्द। लह्यो एटले के लखवानो काम करनार मानस। गाऊ एटले के आश्रे सवा बे मीटर जेटलो अंतर तेने कहेवामां आवे गाऊ। पंथ एटले के रस्तो मार्ग। शमवू तेनो अर्थ थाय छे शांत थवू। टळवू एटले के दूर थवू। औषध एटले के दवा। सनातन एटले के प्राचीन काल थी चाल्यू आवतू। धूप एटले के सुगंधी द्रव्य। हवे जोईए रूढ़ी प्रयोग, तेमां मात्र एक ज रूढ़ी प्रयोग छे, जात घसवी एटले के बीजा माटे दुख वेठवा। हवे आपणे जोईए भाषा सज्जतामां विचार विस्तार विशे। तो कहेवत, काव्य के कोई सारी पंक्ति के कोईना सुंदर टूंका कथनमां कईक अर्थ रहेलो होय छे। आ अर्थ के बोधने विस्तारने सरल भाषामां समजावो एटले के विचार विस्तार। अहीं विचार विस्तारनी व्याख्या आपेली छे के कहेवत होय, सूत्र होय के काव्य पंक्ति होय, तेना अंदर जे गूढ विचार रजू करवामां आवेला होय छे, ते गूढ विचारने स्पष्ट अने सचोट रीते विस्तार थी समझावू तेने कहेवामां आवे छे विचार विस्तार। घणीवार आवी पंक्ति टूंकी होय छे, तेमां एक पण शब्द वधारानो होतो नथी, तेनो दरेक शब्द घणो मोटो अर्थ आपी जाय छे। आवी सुंदर पंक्तिओमां कईक ने कईक बोध, समजण अने डहापण रहेला होय छे। तेने समजीने जीवनमां उतारवाथी ते आપણને વ્યવહારમાં કુશળ બનાવે છે, સારા માણસ બનાવે છે અને મનમાં આવેલા ખરાબ વિચારને હટાવે છે। શું કહે છે કે વિચાર વિસ્તાર માટેની જે પંક્તિઓ હોય છે તે પંક્તિની અંદર કોઈપણ શબ્દ વધારાનો નથી હોતો, તે પંક્તિઓ ઘણી ટૂંકી હોય છે પરંતુ તેની અંદર કોઈપણ શબ્દ વધારાનો નથી હોતો અને તેના અંદર રહેલો દરેક શબ્દ એ ઘણો મોટો અર્થ આપી જાય તેવા હોય છે। અને આવી પંક્તિઓ અને અંદર કઈ ને કઈ બોધ, કઈ ને કઈ સમજણ અને કઈ ને કઈ ડહા પણ રહેલું હોય છે। જો તેને સમજીને આપણે આપણા જીવનમાં ઉતારીએ અને આપણે તો તે આપણા વ્યવહારને કુશળ બનાવે છે, આપણને સારા માણસ બનાવે છે અને આપણા મનની અંદર રહેલા ખરાબ વિચારોને હટાવે છે। તો હવે જોઈએ વિચાર વિસ્તાર કરવો હોય તો આ રીતે કરી શકાય। તો પહેલા કોઈ પંક્તિનો વિચાર વિસ્તાર કરવામાં આવેલો હોય તો સૌ પહેલા શું કરવું જોઈએ, પહેલા એ પંક્તિને સમજી લેવી, જે પંક્તિનો વિચાર વિસ્તાર કરવાનું કહેવામાં આવેલા છે તે પંક્તિને પહેલા સમજવી કે પંક્તિ શું કહેવા માંગે છે। ત્યારબાદ વિચાર કરીને 3-4 મુદ્દા નક્કી કરી તેને નોંધી લેવા, એ પંક્તિની અંદર જે મુખ્ય મુદ્દાઓ આવતા હોય, જેના વિશે વાત કરવામાં આવેલી હોય, એવા 3 અથવા 4 મુદ્દાઓ તેના અંદરથી કાઢીને તેને અલગથી નોંધ કરી લેવા। પંક્તિમાં રહેલ વિચારને અનુરૂપ કોઈ પ્રસંગ, કોઈ વ્યક્તિ કે કોઈ જ આવો જ વિચાર ધરાવતી બીજી કોઈ પંક્તિનું ઉદાહરણ શોધી લેવું। સૌપ્રથમ પંક્તિને સમજી પંક્તિને આધારે 3-4 મુદ્દા અલગ કર્યા। મુદ્દા અલગ કર્યા પછી તે મુદ્દાની અંદર તે વિચારને અનુરૂપ જો કોઈ પ્રસંગ યાદ આવતો હોય તો તે પ્રસંગ લખવાનો, તે મુદ્દાને આધારિત કોઈ વ્યક્તિ જે આના જેવો જ વિચાર ધરાવતી હોય તો તે વ્યક્તિની, એવો કોઈ વિચાર ધરાવતી કોઈ પંક્તિ હોય તો તે પંક્તિને પણ ઉદાહરણ તરીકે આની અંદર લઈ શકાય। એટલે કોઈ કોઈ પ્રસંગ,
कोई व्यक्ति अथवा तो कोई पंक्ति ने उदाहरण स्वरूपे लेवानी। हवे आ मुद्दाओनो विस्तार करी तेमा उदाहरण मुकवू। आ मुद्दाओनो एटले के शुरुआत में जे आपणे चार मुद्दाओ अलग कर्या ते चार मुद्दाओनी अंदर शोधेला जे उदाहरणो छे प्रसंग व्यक्ति के पंक्तिना जे उदाहरण आपणे शोध्या छे ते दरेक मुद्दानी अंदर बंद बेसता होय त्यां मूकी देवाना। मुद्दा प्रमाणे फकरा पाड़ी सारा अक्षरे लखी लेवू। जेटला मुद्दा आपणे पाड्या हता ते मुद्दाओना अलग अलग फकरा पाड़ीने सारा अक्षरे लखवानु। लखाण कर्या पछी एक वार ध्यानथी वांची जवू। एटले जे पण आपणे मुद्दा प्रमाणे लखाण कर्युं छे ते लखाई जाय पछी तेने एक वार बराबर ध्यानथी वांची लेवू। अहीं विचार विस्तारना आदर्श नमूना आप्या छे एटले के आ रीते आपणे सारो विचार विस्तार करी शकीए। उपरनी बाबतो छे ते ध्यानमां राखीए तो आपणे सारो विचार विस्तार करी शकीए। पछी अहीं एक पंक्तिनो विचार विस्तार केवी रीते करवो तेनो एक नमूना आपेलो छे। तेमां पंक्ति छे आपणा घडवैया बांधव आपणे होजी नो विचार विस्तार अहीं आप्यो छे। तेनो अर्थ थाय छे प्रयत्नो वडे ज आपणे जीवननुं घडतर थाय छे। मानवी पोते ज पोतानो भाग्य विधाता छे ए वात अहीं समजावी छे। आ पंक्तिनी अंदर कई वात समजावी छे तो प्रयत्नो वडे थी जीवन घडतर थाय अने मानवी पोते ज पोतानो भाग्य विधाता छे ए वात आ पंक्तिमां समजावेली छे। हवे तेने आपणे केवी रीते विस्तारवानी तो आपणे पहेलो फकरामां आ रीते लखीशुं કે આ પંક્તિ આપણને વાંચવી ગમે છે કારણ કે તે વાંચતા સમજાય છે આપણા ઘડવૈયા આપણે જ છીએ। શરૂઆતમાં શું લખેલું છે કે આ પંક્તિ વાંચવી ગમે છે કારણ કે આ પંક્તિને જયારે વાંચીએ છીએ ત્યારે વાંચતા સમજાઈ જાય છે કે આપણા ઘડવૈયા આપણે જ છીએ આપણા પ્રયત્નો વડે જ આપણું ઘડતર થાય છે। માનવી પોતે જ પોતાનો ભાગ્ય વિધાતા છે। માનવી પ્રયત્નો કરે તો પ્રયત્નોથી જ તે પોતાનું ઘડતર કરી શકે છે। માણસ પોતે જ પોતાનો ભાગ્ય વિધાતા છે ભાગ્યનો ઘડનાર છે। જીવનમાં આગળ વધવા માટે આપણે જ પરિશ્રમ કરવો પડશે। જીવનમાં જો આગળ વધવું હોય તો આપણે પોતે જ પરિશ્રમ કરવો પડશે। કેવલ ભાગ્યને ભરોસે બેસી રહીએ તો આપણા હાથમાં નિષ્ફળતા જ આવે। માત્ર ભાગ્યના ભરોસે આપણે બેસી રહીએ તો આપણને સફળતા મળતી નથી એટલે પોતે પરિશ્રમ કરીએ તો જ આપણને સફળતા પ્રાપ્ત થાય છે। કહ્યું છે કે સિદ્ધિ તેને જઈ વરે જે પરસેવે નહાય। અહીં એના જેવી જ બીજી પંક્તિ એના વિચાર વિસ્તારમાં મૂકેલી છે કે સિદ્ધિ તેને જઈ વરે જે પરસેવે નહાય। સિદ્ધિ એટલે કે સફળતા તેને મળે છે જે પરસેવે નહાય છે એટલે કે ખૂબ મહેનત કરે છે તેની જ સિદ્ધિ પ્રાપ્ત થાય છે। આપણે જ આપણો ઉદ્ધાર કરવાનો છે। બીજો ફકરો પાડીને લખેલું છે કે આપણે જ આપણો ઉદ્ધાર કરવાનો છે। જેને ખુદનો ભરોસો નથી એટલે કે જે વ્યક્તિ પોતાના પર ભરોસો રાખતો નથી એને ખુદાનો ભરોસો શું કામનો। જેને પોતાનો જ ભરોસો નથી એ ભગવાનનો ભરોસો રાખે ખુદાનો ભરોસો રાખે તો તે શું કામનો। આપણને આપણો વિકાસ કે ઘડતર કરવા માટે બધી શક્તિઓ મળેલી જ છે। આપણે પોતાનું ઘડતર અથવા પોતાનો વિકાસ કેવી રીતે કરવો તેના માટે આપણને શક્તિ આપેલી જ છે। આપણે તેનો યોગ્ય રીતે સાચી દિશામાં ઉપયોગ કરવાની જરૂર છે એટલે કે આપણી અંદર શક્તિ તો રહેલી જ છે પરંતુ તે શક્તિને યોગ્ય રીતે અને સાચી દિશામાં કઈ રીતે ઉપયોગ કરવો તે આપણા ઉપર ડિપેન્ડ કરે છે। બીજાની શરણાગતિ છોડીને વ્યક્તિએ પોતાના પુરુષાર્થના બળે જીવનમાં આગળ વધવું જોઈએ। શું કીધું છે આ પંક્તિની અંદર કે વ્યક્તિએ બીજાની શરણાગતિ છોડીને એટલે કે બીજાના દ્વારા બીજાનો હાથ પકડીને જ આગળ વધી શકે છે તે વસ્તુ છોડી દેવું જોઈએ અને પોતાના પુરુષાર્થથી એટલે કે પોતાના આત્મબળથી પોતાની મહેનતથી જીવનમાં આગળ વધવું જોઈએ। નિરાશ થઈ જવાથી કોઈપણ કામમાં સફળતા પ્રાપ્ત થતી નથી। જો આપણે નિરાશ થઈ જઈએ તો આપણને કોઈપણ કામમાં સફળતા મળતી નથી। આપણો રસ્તો આપણે જ શોધી લેવો જોઈએ। આપણો રસ્તો આપણે જાતે શોધવો જોઈએ। એમાં પ્રયત્ન કરવાથી ચોક્કસ માર્ગ મળશે જ। શું કહ્યું છે છેલ્લે કે પ્રયત્ન કરશો તો તમને ચોક્કસ જ માર્ગ એટલે કે રસ્તો
મળશે। આપણે જ આપણા ઘડવૈયા બનીને આપણું ઘડતર કરવાનું છે। ત્રીજો ફકરો છે, તેના અંદર લખેલું છે કે આપણે આપણા ઘડવૈયા બનીને આપણે આપણું જ ઘડતર કરવાનું છે। આટલી નાની પંક્તિ કેટલી પ્રેરણા આપી જાય છે। છેલ્લે ઉદ્ગાર ચિહ્ન કરીને શું વાક્ય આપેલું છે કે આટલી નાની પંક્તિ આપણને કેટલી મોટી પ્રેરણા આપી જાય છે। બરાબર, તો આ રીતે માત્ર એક અડધી લીટીની પંક્તિને બે પેરેગ્રાફની અંદર કમસે કમ 10-12 લીટીની અંદર તેનો સરસ મજાનો વિચાર વિસ્તાર કરેલો છે। તો આ રીતે આપણે વિચાર વિસ્તાર કરતા શીખવાનું છે। આ વિડીયોને આપણે સ્ટોપ કરીએ છીએ। નેક્સ્ટ વિડીયોની અંદર આપણે એકમનો અભ્યાસ અને તેનો સ્વાધ્યાય જોઈશું। ઓકે, બાય સ્ટુડન્ટ્સ।